પુદીના. અંગુર પુદીનાનું જ્યુસ તૈયાર. એકદમ સ્વાદિષ્ટ અને સી વિટામિન ભરપૂર માત્રામાં મળે છે. કોરોના વાયરસને બિલકુલ લડવામાં કામયાબ છે. અંગુર ને પુદીનાનું જ્યુસ, દ્રાક્ષ પુદીનાનું જ્યુસ ભરપૂર માત્રામાં સી વિટામિન મળે છે અને કોરોનાને લડવામાં કામયાબ છે. જો થઈ ગયું તૈયાર અંગુર દ્રાક્ષ પુદીનાનું જ્યુસ. પીવો હવે તમે દ્રાક્ષ પુદીનાનું જ્યુસ. ચાટ મસાલો થોડોક નાખો અંદર, ચાટ મસાલો, તાકી સ્વાદિષ્ટ થાય.